Hello dear students, very good morning. Today's topic is torque acting on a current carrying rectangular loop in a uniform magnetic field. Textbook માં તમને દેખાડું કે આ છે ટોપિક. આયરો ખાસ જોજો. Torque acting on a current loop that is magnetic dipole. First, torque acting on a rectangular loop in a uniform magnetic field. આ ટોપિક કરવા જઈ રહ્યા છીએ. આ ટોપિકનું ડેરિવેશન છે ને આપણે ટેક્સ્ટબુકમાંથી જ કરવાનું છે. ઓકે, કેમ કે બોર્ડમાં ટેક્સ્ટબુક પ્રમાણે પૂછશે. બીજું, ટેક્સ્ટબુકમાં રેફરન્સ બુકમાં ઓચિંતાનું આ ટોપિકનું ડેરિવેશન નાનું અને સિમ્પલ છે, પણ ટેક્સ્ટબુકમાં છે ને 4 ફિગર ડ્રો કરેલી, 4 ફિગરનું ડિસ્ક્રિપ્શન આપેલું છે. દેટ ઇઝ ફિગર નંબર 1, 2 અને નેક્સ્ટ પેજમાં તમે જોશો અહીંયા 3 ને 4 4 ફિગર આપણે ડ્રો કરવી પડશે, કેમ કે જેટલી ટેક્સ્ટબુકમાં ફિગર મેન્શન કરેલી છે એટલી તો મિનિમમ ફિગર તમારે ડ્રો કરવી પડે. ભલે નોર્મલ પેનથી ડ્રો કરો, ઓકે, પેન્સિલથી ડ્રો કરો તો વધારે સારું. 4 ફિગર ડ્રો કરવાની છે અને ડિસ્ક્રિપ્શન આપણે આપશું. બહુ ઇઝી એન્સર છે. ઓકે, યુઝ્યુઅલી 2 માર્ક્સમાં જ પૂછાય એવું છે. તો ડેરિવેશન આપણે આમાંથી કરીએ છીએ ટેક્સ્ટબુકમાંથી. ચલો, ગઈકાલે લેક્ચર અબાઉટ 50 મિનિટ વયો ગયો હતો, 52 મિનિટ્સ વયો ગયો હતો, વધારે વયો ગયો હતો લેક્ચર, કેમ કે ન્યુમેરિકલ્સ હતા. મને ખુદને ખબર ન પડી, કેમ કે સ્મોલ પાર્ટ લેવાના હોય લેક્ચરના, પછી છેલ્લે કમ્બાઈન કરવાનું હોય તો જોયું તો 52 મિનિટ્સ પ્લસ વયો ગયો હતો. લ્યો, નો ઇશ્યુ. આ ટોપિકનો જે ડેરિવેશન આપણે હમણાં જોઈએ છીએ એનું ફિગર મેં જસ્ટ મેન્ટેન ડ્રો કરીને રાખી છે. ઓકે, તમે ખાસ ફિગર સમજો, ખાસ ફિગર સમજો. નોર્થ પોલ, સાઉથ પોલ ગિવન છે. ઓકે, આ મોટર તો આપણે વારંવાર બચપનથી તમે ભણતા આવો છો. ઓકે, મોટર છે. એક્સિસ ઓફ રોટેશન, બ્રશેસ, કમ્યુટેટર, સપ્લાય કરંટ છે. ઓકે, સપ્લાય કરંટ ગિવન છે. હવે અહીંથી જ્યારે કરંટ નીકળશે તમે ધ્યાન આપજો. સ્વિચ કરંટ નીકળે છે, આઈ અહીંથી પાસ થશે. ફિગર સમજો, ડેરિવેશન બહુ જ ઇઝી છે એનું. કરંટ આઈ, ઓકે, કરંટ આઈ ફ્લો થશે. બેસિક સ્ટ્રક્ચર મેં ડ્રો કરીને જ રાખ્યું છે તાકી ઇઝીલી હવે નોટેશન જ મારે દેવાના થાય. ઓકે, હવે જો આ રેક્ટેંગ્યુલર કોઇલ છે. યુનિફોર્મ મેગ્નેટિક ફિલ્ડ લાઇન છે રીજનમાં. યુનિફોર્મ મેગ્નેટિક ફિલ્ડ ઇઝ ઓલવેઝ ફ્રોમ નોર્થ ટુ સાઉથ. નોર્થ ટુ સાઉથ જશે મેગ્નેટિક ફિલ્ડ, ધ્યાન આપજો. ઓકે, આ શું છે, આ શું ડ્રો કરી, અલગથી નોટ આપી દો. દેટ ઇઝ મેગ્નેટિક ફિલ્ડ. હવે કોઇલ જે છે ને મારા પાસે, આ કોઇલ ઇન લેન્થ અને બ્રેડથ, ખાસ ધ્યાન આપો, લેન્થ અને બ્રેડથ એમાં નોટેશન મેન્શન કરવાનું છે. આ બાજુ breadth B, that means આ લેન્થ જે છે B છે અને ઉપર જે છે A છે. આ ડિસ્ટન્સ શું છે, A. ઓકે, ચલો ધ્યાન આપજો. હવે ડિસ્ક્રિપ્શન સમજો, બહુ ઇઝી છે. બીજું કોઈ નોટેશનમાં રહીને જતું જોઈ લઈએ. મેગ્નેટિક ફિલ્ડ આ ડાયરેક્શનમાં થઈ. હવે એરિયા વેક્ટર, દેટ ઇઝ મેગ્નેટિક મુવમેન્ટ, ધ્યાન આપજો. મારે છે ને મેગ્નેટિક ફિલ્ડ ડાયરેક્શન અહીંયા થઈ, કરંટ ઉપર જાય છે અહીંયા. ઓકે, તો આપણે દેખાડ્યું છે અહીંયા કરંટ છે, આઈ કરંટ નીચે છે અને કરંટ અહીંયા આઈ. ડન. મેગ્નેટિક મુવમેન્ટ સાંભળજો એક વસ્તુ, મેગ્નેટિક મુવમેન્ટ એ એક્ઝેક્ટલી નીચે છે. એરિયા વેક્ટર જેને આપણે કહીએ છીએ એક્ઝેક્ટલી ડાઉનવર્ડ ડાયરેક્શનમાં છે એમ. હવે આ કેવી રીતે છે એક્ઝેક્ટલી સમજો. આ વિઝિટિંગ કાર્ડ અહીંયા મેં રાખ્યું છે, એકચ્યુઅલ મોશન દેખાડશે.
મેગ્નેટિક ફિલ્ડ્સ પાસ થાય છે આમાંથી. ઓકે, હવે એક વસ્તુ ખાસ સાંભળો. આનું જે રોટેશન થશે, હવે કેવી રીતે રોટેશન થશે સાંભળો. મારી પાસે આ કોઇલ આર્મેચર છે, એનું રોટેશન થશે. રોટેશન એક્સિસ જો દેખાય છે ઉપર, યસ, ધીમે ધીમે આ રોટેટ થશે આવી રીતે એન્ટી ક્લોકવાઇઝ. ઓકે, એન્ટી ક્લોકવાઇઝ આ ડાયરેક્શનમાં રોટેટ થશે. એઝ પર ટેક્સ્ટ બુક આમાં બે કેસ લેવાના છે આપણે. વી હેવ ટુ ટેક કન્સિડર ટુ કેસીસ. ફર્સ્ટ કેસ જેમાં મેગ્નેટિક ફિલ્ડ ને એરિયા વેક્ટર એક્ઝેક્ટલી એકબીજાને પરપેન્ડિક્યુલર છે. ઓકે, મેગ્નેટિક ફિલ્ડ અને એરિયા વેક્ટર, ધેટ ઇઝ એરિયા વેક્ટરનું હવે છે ન્યૂ સિમ્બોલ આવી જશે, મેગ્નેટિક મુવમેન્ટ, ધેટ ઇઝ NIA. ધેટ ઇઝ NIA હમણાં જ આવે છે આગળ ડિસ્ક્રિપ્શનમાં. મેગ્નેટિક મુવમેન્ટ ઇઝ quite similar to area vector only. Okay, M symbol is for magnetic movement. Okay, હવે આના સ્ક્વેર ના રેક્ટેંગલ કોઇલ ના નામ આપી દો A, B, C અને D. સાંભળો, આ કોઇલ તમે ટેક્સ્ટ બુકમાં ફિગર છે, કોઇલનું જે ડિસ્ક્રિપ્શન આપેલું છે ને ફિગર 1A, ડિસ્ક્રિપ્શન જ એટલું મોટું છે કે 2 પોઈન્ટ થઈ જાય. 2 પોઈન્ટ થઈ જાય. તમે ધ્યાન આપો શું છે ડિસ્ક્રિપ્શન. A rectangular coil carrying current in uniform magnetic field. The magnetic movement is pointing downwards. સાચી વાત છે, magnetic movement is pointing downwards. Okay, and the torque is acting along the axis. Torque is acting along the axis. ક્યાં છે? અહીંયા છે. I hope કે તમને દેખાય. યસ, દેખાય છે. આ ટોર્કની ડાયરેક્શન થઈ. Torque is acting along the axis and tends to rotate the coil in anti-clockwise direction. Anti-clockwise direction માં રોટેટ થશે. જો અહીંયા છે, આવી રીતે રોટેટ થશે. યસ, ઓલ ઓફ યુ ડન. હવે આનું ડિટેલ ડિસ્ક્રિપ્શન સાંભળો. 4 આર્મ્સ ઉપર ઇન્ડિવિજ્યુઅલ વાત કરશું. 4 આર્મની. પેજ નંબર 2. ટેક્સ્ટ બુક હાથમાં રાખજો, ભલે ટેક્સ્ટ બુક રાખજો હાથમાં, કારણ કે થોડી ઘણી તમને થિયોરેટિકલ સ્ટેટમેન્ટ્સ લખવી પડશે. થોડી ઘણી થિયોરેટિકલ સ્ટેટમેન્ટ્સ લખવી પડશે, કારણ કે આ થિયરી છે, ડેરિવેશન તો બહુ નાનું એવું જ છે. ઓકે, શું કહે છે ધ્યાન આપજો. A rectangular coil is placed, steady current I છે, and a uniform magnetic field, torque is acting. Okay, હવે net force, it does not experience net force. That means force and torque માં ડિફરન્સ સાંભળો. જ્યારે ફોર્સ લાગે net force, that means it performs a linear motion. Torque હોય ત્યારે rotational motion. Okay, it is quite similar to the dipole, electric dipole જેવું છે. In previous chapter આ યાદ છે, dipole placed in uniform electric field હતો, તેમાં torque act થતો હતો. તો dipole perform rotational motion. Torque is equal to PE sin theta આપણે કહ્યું હતું. Torque is equal to PE sin theta. એના જેમ જ અહીંયા ડેરિવેશન કરશું. Now let's consider this rectangular coil. Okay, placed in uniform magnetic field as shown in the figure. હવે આ ફર્સ્ટ સ્ટેટમેન્ટ ઉપર ડિસ્ક્રિપ્શનનું જસ્ટ ડિસ્ક્રિપ્શન થોડુંક આપી દીધું. આ લખવાની જરૂર નથી. This behaves like an analogous. તમને ખાસ પોઈન્ટ શું કામ ટિક કરાવું છું, કારણ કે તમને લખવાની ખબર પડે. ફર્સ્ટ પોઈન્ટ ઓનવર્ડ્સમાં મેન્શન કરશો ચાલશે. સેકન્ડ પોઈન્ટ ટેક્સ્ટ બુક રાખજો હાથમાં બધા. નાઉ કન્સિડર અ ફિગર, રેક્ટેંગ્યુલર કોઇલ જેમાં મેગ્નેટિક ફિલ્ડ પાસ થાય છે. ડન. હવે ધ ફિલ્ડ ફોર્સ, ધ ફિલ્ડ દેટ ઇઝ મેગ્નેટિક ફિલ્ડ એક્ઝર્ટ નો ફોર્સ ઓન 2 આર્મ્સ. કયા 2 આર્મ્સ? AD and BC. ક્યાં છે? AD અહીંયા, BC અહીંયા. કાઢ લો મારી ફિગર. AD અને BC આ બે ઉપર ફોર્સ નો લાગે છે. આ બે ઉપર રિઝલ્ટન્ટ ફોર્સ લાગે છે તો આ વર્ટિકલ ડિસ્પ્લેસમેન્ટ ચાલુ થઈ જાય કોઇલનું. શું થઈ જાય? વર્ટિકલ ડિસ્પ્લેસમેન્ટ. આ પોઈન્ટ ખાસ તમારે મેન્શન કરવાની જરૂર પડશે જ. ઓકે, થર્ડ સ્ટેટમેન્ટમાં ફોર્સની વાત થશે. AD અને BC ઉપર કંઈ ફોર્સ લાગતો નથી. જે લાગે તો વર્ટિકલ ડિસ્પ્લેસમેન્ટ ચાલુ થઈ જાય. તો હવે કયા 2 આર્મ વધ્યા? જો AB અને CD. ધ્યાન આપતા જજો.
બે હોરિઝોન્ટલ આર્મ્સ ઉપર કાંઈ ફોર્સ નથી લાગતો. લાગે તો શું થાય? ચલો હું તમને કહી દઉં. વર્ટિકલ ડિસ્પ્લેસમેન્ટ ચાલુ થઈ જાય. ઓકે, હવે હોરિઝોન્ટલ આર્મની વાત થઈ ગઈ. વર્ટિકલ આર્મ AB અને આ CD. જો આની વાત કરશે, the field exert no force on AD and BC of the loop. વાર્તા પૂરી. Next statement, it is perpendicular. That means magnetic field is perpendicular to AB. આવી ગયું. magnetic field ખાલી સમજો તમે વસ્તુને. magnetic field is perpendicular. B is perpendicular to arm. Magnetic field is perpendicular to AB. Similarly, magnetic field is also perpendicular to CD. હા પાડો, હલો, યસ લખી નાખો કમેન્ટ બોક્સમાં. કમેન્ટ બોક્સમાં યસ લખતા જાઓ. ચલો, magnetic field is perpendicular to AB and magnetic field is perpendicular to CD. Then force exert થશે F1 અને F2 AB અને CD નો. એ ઇક્વેશનમાં હું હવે લખું છું, પેજ ઉપર જોજો. ચલો ડેરિવેશન લઈ લઈએ. તમારે પોઈન્ટ્સમાં આન્સર લખવું પડશે. હું ડેરિવેશનમાં એટલે કી પોઈન્ટ્સ લખું છું. તમારે આખું ડેરિવેશન લખવું પડશે. ટેક્સ્ટબુકમાંથી મેં જે હમણાં પોઈન્ટ્સ ટીક કરાવ્યા એવી રીતે. ફર્સ્ટ ઓફ ઓલ ફોર્સની વાત જ ખાલી કરવાની છે. અત્યારે હું ફોર્સનું ડિસ્ક્રિપ્શન આપું છું. ફોર્સમાં કે AD BC ઉપર કાંઈ ફોર્સ લાગતું નથી. નો that is force is exerted, is no net force, no force is acting on arms AD and BC. Okay, first statement. હવે second statement, magnetic field B is perpendicular to arm AB of the loop. Okay, so force F1 acts. Force F1 act થશે. force F1 acts. પણ ફોર્સ F1 એક્ટ થશે અને બીજામાં CD માં F2 એક્ટ થશે. એનો ફ્રી બોડી ડાયાગ્રામ પર ડ્રો કરવું પડશે આપણને. આયરો ફ્રી બોડી ડાયાગ્રામ આયરો દેખાય છે. એક ખાસ હું પહેલા તમને ડ્રો કરી દઉં તો તમને વધારે ક્લિયરલી સમજાશે. ફ્રી બોડી ડાયાગ્રામ જો ફોર્સ F2 નીચે થઈ ગયું F1. ટોટલ ડિસ્ટન્સ A છે બે વચ્ચે અને અહીંયા થઈ જશે આ બાજુ A/2, આ બાજુ થઈ જશે A/2. મેગ્નેટિક મુવમેન્ટ તો બાય ડિફોલ્ટમાં નીચે જ હતું. આપણે છે ને આપણી ફિગરમાં પણ ફોર્સ ડિસ્ક્રિપ્શનમાં લઈને આવી. અહીંયા ફોર્સ જે છે ક્યાં હશે? નીચે આવશે. F1 દેખાડીએ, લોકો દેખાડ્યું નથી. અને અહીંયા ફોર્સ જે હશે એ અપવર્ડ ડાયરેક્શનમાં હશે. ઓકે, F2. આ બે ફોર્સ ઘણું બધું દેખાડવામાં આવી ગયું છે હવે તો ફિગરમાં. કેમ લાલ પેન રેડ પેન લગતી નથી? રેડ પેન લઈ લો. ફોર્સ ને છે ને રેડ પેન દેખાડી દો. બીજી રેડ પેન લઈ લો ફટાફટ. Not able to find a red color pen. No issue. चलो पेंसिल दिखाड़ी दो. F1 નીચે બહુ ક્લિયરલી દેખાય છે. F2 મેં મારી ફિગરમાં ઘણું બધું ડિસ્ક્રિપ્શન એડ કરી લીધું છે. તમારે ફિગર તો ટેક્સ્ટબુકમાંથી ડ્રો કરવાની છે. ડન. F1 F2 આ વચવાળી લાઈન એમ નીચે જ. ડન. બ્રેડથ કેટલી છે? વાયરની લેન્થ કેટલી છે? B. વાયરની લેન્થ કેટલી છે? જોજો B. ફોર્સ
or is bill, BIL, L ની જગ્યાએ શું લખવાનું? P. ચલો, magnetic field is perpendicular to arm AB, okay, of the loop. Force F1 acts that is directed into the plane of paper. નીચે છે X directed into the નીચે છે into the plane of paper નીચે. હવે બીજું ફોર્સ F1 ની વાત કરું. ફોર્સ F1 ઓફિશિયલી શું હોય છે? આપણી ઇક્વેશન BIL હોય છે ઓફિશિયલી. તો હવે મારે શું લેવાનું? BI તો લેવાનું, પણ લેન્થ ની જગ્યાએ ઇન્સ્ટેડ ઓફ લેન્થ આઈ વિલ બી ટેકિંગ B. ધ્યાન આપજો, ઇન્સ્ટેડ ઓફ લેન્થ આઈ વિલ બી ટેકિંગ B. F1 રાખી લે બોક્સમાં, મારે નંબર 1 થઈ ગયો. હવે બીજા માટે સિમિલરલી ફોર્સ F2 x on arm CD, ફોર્સ F2 x on arm CD. હવે F2 upwards, okay, is directed out of the plane of paper. આ છે તમારા ટેક્સ્ટ બુકમાં. F2 is again BIL ની જગ્યાએ BIB. હવે ટોટલ ટોર્ક ફાઇન્ડ કરવાનું છે આપણે. હવે સાંભળો, કપલની ડેફિનેશન અહીંયા કપલ થાય છે. આ લોકો સ્પેસિફિકલી મેન્શન નથી કર્યું, પણ હું તમને ડિટેલમાં વસ્તુ કહી દઉં. ખાસ સ્ટેટમેન્ટ સાંભળજો. Two forces equal in magnitude, opposite direction, act on rectangular point on a rectangular coil, and these two forces are non-collinear. એક ફોર્સ ઉપર છે ને એક ફોર્સ ક્યાં છે? નીચે. એક ફોર્સ ઉપર છે, એક ફોર્સ નીચે છે. તો આ શું થશે? આ રોટેશનલ મોશન પરફોર્મ કરશે, ટોર્ક એક્ટ થશે. ઓકે, વેલ્યુ ઓફ ટોર્ક શું થશે? ટોર્કની વેલ્યુ, ટોર્ક એક્ટિંગ, ટોર્ક ઇઝ ઇક્વલ ટુ શું થશે? R cross F. બેસિક ફોર્મ્યુલા ઓફ ટોર્ક શું લેવાનું? ટોર્ક ઇઝ ઇક્વલ ટુ R cross F, that is perpendicular distance into force. Force into perpendicular distance A/2. Force into perpendicular distance કેટલું છે? A/2. ડન. ધ્યાન આપતા જજો. ટોર્ક ઇઝ ઇક્વલ ટુ τ1 પ્લસ τ2, રેન્જમાં આવી જાઓ. F1 A/2 પ્લસ F2 મેગ્નિટ્યુડ ઓફ ટોર્ક લેવાનું છે, એટલે ડાયરેક્શન પ્લસ માઇનસમાં કઈ મૂંઝાતા નહીં. BIB into A/2 પ્લસ BIB A/2. તો અલ્ટિમેટલી શું થઈ ગયું? આ A/2 એ જ થઈ જશે. BIB into A. યસ, ધ્યાન આપજો. હવે થોડુંક ડેરિવેશન હજી બાકી છે, હું સાઈડમાં લઈ લઉં છું. હવે અહીંયા હેર capital A symbol represents the area. Capital A is equal to B into A લઈ લો. શું કામ? લેન્થ into breadth. રેક્ટેંગ્યુલર માટે લેન્થ into breadth is area. A into B. ડન. હવે આ જે છે B into A ને હું A લખીશ. So my torque is equal to PIN. PIA. ટેક્સ્ટ બુકમાં આટલું જ આપવામાં આવ્યું છે, પણ હું તમને એક સ્ટેપ આમાં એડ કરી નાખું. BIA પૂરું. ફોર n ટર્ન્સ, સાંભળજો ખાસ એક વસ્તુ અહીંયા મેન્શન કરવાની જરૂર છે, ટેક્સ્ટ બુકમાં નથી કરેલી. ફોર n ટર્ન્સ, n નંબર ઓફ ટર્ન્સ હોય. આ જે કોઇલ છે ને, એક ટર્ન તમને આપવામાં આવ્યું છે, એક જ ટર્ન છે. n નંબર ઓફ ટર્ન્સ હોય તો શું? ખાલી n એડ થઈ જાય અહીંયા. n turns, torque is equal to NBIA. હવે આ યાદ કેમ રાખવાની? ખાસ સાંભળો મારી એક વાત. ટોર્ક હોય, રેક્ટેંગ્યુલર કોઇલ હોય, ઇઝી સ્ટેપ કહું છું, યાદ રાખજો, મજા આવશે. રેક્ટેંગ્યુલર કોઇલ હોય અને ટોર્કની વાત થાય, ન્યુમેરિકલ આવે, એટલે એક જ વસ્તુ યાદ રાખો, ટોર્ક ઇઝ ઇક્વલ ટુ B ના. પૂરું. ટોર્કની ઇક્વેશન શું યાદ રાખશો? PINA. જોઈ લો બધા ટર્મ્સ ઉપર એઝ ઇટ ઇઝ છે, B ના. ડન. હવે આને આ ટોપિક સેમ વસ્તુ
સેમ ફિગર થોડુંક એંગલ ઉપર જોવાનું છે. સેમ ડેરિવેશન વન્સ અગેન. ચાલો, એંગલની ફિગર, બેસિક સ્ટ્રક્ચર આઈ ઓલરેડી ડ્રોન. પેજ નંબર 3. ચલો, જો આ જ ફિગર, આ જ. હવે હું તમને રિયલી કાર્ડ દેખાડું કેવી રીતે બનશે. પેલા કાર્ડ આમ હોરિઝોન્ટલ હતું, હવે આ જ કાર્ડ થોડુંક આમ ટિલ્ટ થયું છે. કેવી રીતે થયું છે? આ કાર્ડ પેલા આમ હતું હોરિઝોન્ટલ, કાર્ડ થોડુંક ટિલ્ટ થયું. દેખાય છે ને બધાને? યસ. તો સિચ્યુએશન શું થશે? તો સો વોટ વુડ બી ધ સિચ્યુએશન એટ ધેટ ટાઈમ? ચલો જોઈએ. બેસિક ઓફ ધ ફિગર ઓલરેડી ડ્રો કરેલું જ છે, થોડીક નાની નાની વસ્તુ એડ કરવાની છે, કરી લઈએ. ચલો, એરિયા વેક્ટર, that is magnetic field of the loop ABCD. ABCD નામ આપી દો, loop ABCD. okay, makes an arbitrary angle theta with a magnetic field. Magnetic field actually કઈ છે? that is always in a horizontal direction. magnetic field જે છે એ હંમેશા horizontal જ હશે. આ થઈ ગઈ મારે મેગ્નેટિક ફિલ્ડ. ડન. હવે એરિયા વેક્ટર, કોઇલ આમ આડું છે, આડી છે, મેગ્નેટિક મોમેન્ટ એમ, એંગલ થીટા છે. ડન. હવે એનો નીચે બીજો ફિગર જો. બીજી ફિગર શું કહેવા માંગે છે, ખાસ ધ્યાન આપજો. હવે આ સ્ટ્રેટ લાઈન. ઓકે, હવે અહીંયાથી આ એક્સેસ પોઈન્ટ કરી નોર્મલ, પણ આ કોઇલની સિચ્યુએશન આ છે. હવે ઉપર ફોર્સ લાગે છે, that is F2, જે પહેલા હતું એને જ ફિગર છે, કાંઈ ડિફરન્સ નથી. અહીંયા એક્ટ થાય છે F1. ડન. આ ડિસ્ટન્સ નીચે હશે a/2, ઉપર હશે a/2, પણ મારે અહીંયા પ્રોજેક્શન જોઈએ છે. મારે અહીંયા શું જોઈએ છે? પ્રોજેક્શન. મેગ્નેટિક મુવમેન્ટ એમ, મેગ્નેટિક ફિલ્ડની ડાયરેક્શન હશે અહીંયા. ડન. હવે એક વસ્તુ ખાસ સાંભળજો, અહીંયા થીટા બનતું હશે a/2, અહીંયા બનશે a/2, જ્યાં થીટા ત્યાં cos થીટા, અહીંયા a/2 cos થીટા આવશે, અને અહીંયા આવશે a/2 sin થીટા, which is my perpendicular distance, a/2 sin થીટા. અહીંયા પણ થઈ જશે a/2 sin થીટા. ડન. ડિસ્ક્રિપ્શન, સેમ ટુ સેમ ડિસ્ક્રિપ્શન વન્સ અગેન તમારે શોર્ટમાં લખી નાખવાનો, શોર્ટમાં જ લખવાનું, કારણ કે 2 માર્કમાં જ જાય આ થિયરી. હું તમને ફિગર અહીંથી જ સમજાવી દઉં. BC અને AD ઉપર કાંઈ ફોર્સ નહીં લાગે, AB અને CD ઉપર ફોર્સ લાગશે. કેટલું લાગશે ફોર્સ? અગેન IPB. ઓકે, ટોર્ક કેની વાત કરવાની છે? ટોર્ક. ચલો આવી જાઓ, ટોર્કની વાત કરીએ. પેજ નંબર 4. ઓકે, શું કહું પાછું? સેમ ટુ સેમ સ્ટેટમેન્ટ. નો ફોર્સ એક્સ ઓન આર્મ, કરંટ I ફિગર ઉપર સ્ટેટમેન્ટ લખું છું. નો ફોર્સ એક્સ ઓન આર્મ AD and BC. Force acting on arm AB and CB, CD, D આવે, on AB and CD, both the forces. હું જનરલ્સમાં લખી દઉં છું, ત્યાં તમારા ટેક્સ્ટબુકમાંથી સ્ટેટમેન્ટ છે, તમારે એ ફ્રેમ કરવું પડશે. Both the forces are equal in magnitude, opposite in direction, and non-collinear, hence they form a couple.
both the forces on arm AB and CD are equal in magnitude and opposite in direction, and the forces are non-collinear. Forces are so they form a couple. Couple of force. Hence the coil will perform rotational motion. Hence coil will perform rotational motion. Done. बहुत सिंपल છે. Forces ની વેલ્યુ શું છે લખી લઈએ. ચલો. F1 is equal to F2 BIL officially. મારે L ની જગ્યાએ શું લેવાનું છે? B. That is BIB. Done. F1 is equal to F2. હવે જોજો, સાંભળજો, ટોર્ક. આ સ્ટેટમેન્ટ લખવા પડશે તમારે, આ થિયરી લખવી પડશે, એમને એમ નહીં ચાલે. ટોર્ક is equal to τ1 plus τ2. ટોર્ક શું થયો હોય? R cross F. પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ કેટલું છે હવે મારા પાસે? ધ્યાન આપજો ફિગરમાં. That is A/2 sin theta, force F1. A/2 sin theta, force F2. ટેક્સ્ટ બુક ના સ્ટેપ મારે લખવા પડશે, યાદ રાખજો. A/2 sin છે, કારણ કે રેફરન્સ બુકમાંથી આ તો ડેરિવેશન બહુ ટૂંકું, બહુ જ શોર્ટમાં જ છે, પણ એ આપણે ન કર્યું જસ્ટ બીકોઝ ઓફ ધ રીઝન કે બોર્ડમાં ડિટેલ ડિસ્ક્રિપ્શન દેવું જ પડશે તમારે. A/2 sin theta F1, A/2 sin theta F2. ઓકે, વેલ્યુઝ પુટ કરીએ. A/2 sin theta F1 ની વેલ્યુ શું છે મારી પાસે? BIB પ્લસ બીજી વાર A/2 sin theta F2 ની જગ્યાએ શું લખું? BIB. બે એડ કરી નાખો, શું થઈ જાય છે મારે? BIAB sin theta. AB શું થઈ જશે અહીંયા અમારે? એરિયા. Since capital A is equal to A into B, તો BIA into sin theta. Done. હવે ખાસ સાંભળજો, હું ન્યૂ ટર્મ ડિફાઇન કરું છું અહીંયા. મેગ્નેટિક મુવમેન્ટ. મેગ્નેટિક મુવમેન્ટ ટર્મ ડિફાઇન કરું છું. વોટ ઇઝ મેગ્નેટિક મુવમેન્ટ? અને આને આ ટર્મ ધ્યાન આપજો, આને આ ટર્મ n નંબર ઓફ ટર્ન્સ હોય તો મારે કેમ લખાશે? For n turns, torque is equal to B n BIA sin theta. Done છે? Done. હવે n ટર્ન્સ હોય કે ન હોય એ વસ્તુ જુદી. હવે સાંભળજો, મેગ્નેટિક મુવમેન્ટ n ટર્ન્સ યુઝ્યુઅલ ન્યુમેરિકલ્સમાં આવે છે, એના માટે હું ખાસ મેન્શન કરું છું વારંવાર. મેગ્નેટિક મુવમેન્ટ m શું થશે? આ ઇક્વેશનમાં જે IA છે ને, પ્રોડક્ટ ઓફ I into A, that is magnetic moment. I into A, this is magnetic moment. અને આમાં અલગથી આપી દો, n ટર્ન્સ હોય તો સાઈડમાં જ લખી દઉં છું. That is NIA થઈ જશે. ઓકે, magnetic moment is equal to NIA. ન્યુમેરિકલ્સમાં હું વારંવાર અલગથી સ્ટેપ શું કામ મેન્શન કરું છું? કારણ કે ન્યુમેરિકલ્સમાં આવે છે. ઓકે, હવે IA ની જગ્યાએ શું લઈ લેવાનું છે? આ સ્ટેપ પાછું લખું છું, ત્યાં ન લખવાનું છે. ટોર્ક ઇઝ ઇક્વલ ટુ BIA sin theta, BIA sin theta. IA ની જગ્યાએ શું લઈ લેવાનું છે? M. ટોર્ક ઇઝ ઇક્વલ ટુ BM sin theta. આ શું થઈ ગયું? AB sin theta થઈ ગયું, A cross B ફોર્મમાં. તો ટોર્ક ઇઝ ઇક્વલ ટુ મારે ફાઇનલ ઇક્વેશન થઈ ગઈ, શું થઈ ગઈ? M cross B.
રેક્ટેન્ગ્યુલર કોઇલ માટે. ઓકે, આ એનાલોગસ છે. કોના એનાલોગસ થયું? એનાલોગસ ટુ કોના એનાલોગસ છે? ડાયપોલ. એમાં શું હતું? ટોર્ક ઇઝ ઇક્વલ ટુ પી ક્રોસ ઈ. યસ ઓલ ઓફ યુ? એમાં શું હતું? ટોર્ક ઇઝ ઇક્વલ ટુ પી ક્રોસ ઈ. ડન. પણ હવે તમને ન્યુમેરિકલ્સ માટે મેં તમને ઓલરેડી શોર્ટકટ ઇક્વેશન કીધી છે. કઈ છે શોર્ટકટ ઇક્વેશન? ડાયરેક્ટલી રિમેમ્બર, અલગથી લખી દઉં છું. Directly remember for numericals અલગ થયો, એક્સ્ટ્રામાં લખી દઉં છું, તમારા આન્સરમાં નથી આવતો. ટોર્ક ઇઝ ઇક્વલ ટુ એમ ક્રોસ બી સમરીઓ, that is equal to mb sin theta. હવે નંબર ઓફ ટર્ન્સ નો હોય તો n ઇક્વલ ટુ 1 લઈ લેજો, પણ જ્યાં m ઇઝ ઇક્વલ ટુ હું અત્યારે લખું છું nia, નંબર ઓફ ટર્ન્સ છે જ નહીં તમારા પાસે તો n ઇક્વલ ટુ 1 લઈ લેજો. બાકી યુઝ્યુઅલી શું છે? ia. ડન. પુટ કરો. ટોર્ક ઇઝ ઇક્વલ ટુ nia b sin theta. યુઝ્યુઅલી સાંભળો, યુઝ્યુઅલી sin theta જે આવશે 1 જ આવવાનું છે. sin theta 1 જ આવશે, કેમ કે મેગ્નેટિક ફિલ્ડ પરપેન્ડિક્યુલર જ હશે હંમેશા. યુઝ્યુઅલી જે 1 છે. તો ટોર્ક ઇઝ ઇક્વલ ટુ, અગેન મારા પાસે એઝ ઇટ ઇઝ ઇક્વેશન આવી ગયો સેમ. આ યાદ રાખો, that is ટોર્ક ઇઝ ઇક્વલ ટુ b ના પૂરું, અથવા ટોર્ક ઇઝ ઇક્વલ ટુ m ક્રોસ p. ડન. તો હવે નેક્સ્ટ સેશનમાં આપણે અપકમિંગ સમ્સ જોશું, એક્ઝામ્પલ્સ જોશું આને આ ટોપિક ઉપર. that is illustration number 4.11 છે. 30+ મિનિટ્સ થઈ ગયું છે સેશન. તો નેક્સ્ટ સેશનમાં શિફ્ટ કરી નાખશું. આજે આ સેશન જે કરાવવામાં આવ્યું છે એ ટોપિક ખાસ વ્યવસ્થિત ઘરે લખીને પાકું કરજો. 2 માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી ટોપિક છે. 2 માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી છે. 2 માર્ક્સમાં પૂછાશે. વિચાર કરો, આટલું મોટું છે તો એના માટે ફિઝિક્સનું પેપર જે છે પૂરું નથી થતું. એ વસ્તુ સાચી છે. પૂરું ફિઝિક્સનું પેપર આવડતું હોય તો એ પૂરું નથી થતું. રાઇટિંગ સ્પીડ ખાસ વ્યવસ્થિત મેન્ટેન રાખજો. યસ ઓલ ઓફ યુ? થેન્ક યુ ઓલ ઓફ યુ. હેવ અ વેરી નાઇસ ડે અહેડ. લખીને પાકું કરજો, ડેરિવેશન ફિગર્સ ડ્રો કરજો. થેન્ક યુ.